यूनेस्को हेरिटेज साइट्स एडेड इन इंडिया, भारत की अंदर एक यूनेस्को वर्ल्ड हेरिटेज साइट है ये एड कर। पहला प्रश्न ये थे कि आ वर्ल्ड हेरिटेज साइट है ये नक्की कोण करे छे? आखा विश्व की अंदर वर्ल्ड हेरिटेज साइट नक्की कोण करे? तो ये नक्की करे यूनेस्को। कोण करे? यूनेस्को, यूनाइटेड नेशंस एजुकेशनल साइंटिफिक एंड कल्चरल ऑर्गेनाइजेशन। एजुकेशनल एटले के एजुकेशनल एटले के शैक्षणिक, साइंटिफिक एटले के साइंटिफिक एटले के वैज्ञानिक, और कल्चरल एटले के सांस्कृतिक रीते जे महत्वनी चीज हुए आ एना आधार आ हेरिटेज साइट है नक्की कर। फूलफॉर्म है, फूलफॉर्म पर याद रखे। हेरिटेज साइट जे छे ए त्रण प्रकारनी होई शके छे। पहला पहेली तो नेचरल एटले के कुदरती लेवलनी, कुदरती लेवलनी। जेम के आपणे वात करीए तो भारतनी अंदर नॉर्थ ईस्टनी अंदर एटले के असमनी अंदर अमुक अमुक जे काजीरंगा नेशनल पार्कनी एवुं बधुं आवेलुं छे बराबर, तो आ बधी नेचरल प्रकारनी कही शकाय, कुदरती प्रकारनी वर्ल्ड हेरिटेज साइट कही शकाय। बीजी प्रकारनी कई होई शके? तो के कृत्रिम प्रकारनी, कृत्रिम प्रकारनी एटले के जे मानवीय बनावेली होय ए, जेम के ताजमहल तो ए कृत्रिम प्रकारनी कही शकाय। अने तीजा नंबरनी के जे मिक्स प्रकारनी होय, के ज्यां कुदरती अने कृत्रिम बन्नेनुं जे संगम स्थान होय एवी, तो भारतनी अंदर एकमात्र एवी मिक्स हेरिटेज साइट कई है? एकमात्र मिक्स हेरिटेज साइट है ये कई है तमने खबर हो? कांचनजंगा। कई? कांचनजंगा। कांचनजंगा क्या आलू है? तो कि कांचनजंगा है ये सिक्किमनी अंदर आलू है। क्या आलू है? सिक्किमनी अंदर आलू है। आ तमने खबर होवी जोईए। तो शू अत्यारे कोई नवी साइट जैसे नवी साइट ए यूनेस्को की वर्ल्ड हेरिटेज साइट में सामिल थी है? तो ना, अत्यारे कोई वर्ल्ड हेरिटेज साइट में कोई भारत की एक साइट जैसे ये सामिल थी नहीं। तो न्यूज़ में शाटे? न्यूज़ में एटला माटे छे कि भारतीय यूनेस्को की अंदर नौ जेटली साइट जैसे मोकलेली थी, नौ जेटली साइट मोकली थी। कोनी माटे? ए समझो, पहला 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 कोई साइट जैसे डायरेक्ट हेरिटेज साइट बनी जाती नहीं, पहला ये टेंटेटिव साइट रहे। कई? टेंटेटिव साइट। टेंटेटिव साइट में थोड़ा समय रहे और टेंटेटिव साइट में थोड़ा समय रहे एना पछी ए हेरिटेज साइट बने बराबर। एटले के पहला आवेलू सेमीफाइनल में सेमीफाइनल पास करिए पछी फाइनल में आईए एवी रीतनी वस्तु है। परीक्षा में जेवी रीते प्रीलिम्स पास करिए अने मेन्स में आईए एवी रीतनी वस्तु है बराबर। तो पहला ये टेंटेटिव लिस्टनी अंदर हो, टेंटेटिव लिस्टनी अंदर ए पास थी जाए पछी ए हेरिटेज लिस्टनी अंदर आए। तो भारत जे नौ जेटली वेबसाइट, नौ जेटली वेबसाइट मोकली थी, वेबसाइटनी वात नहीं परंतु साइटनी थी, कई हेरिटेज साइट मोकली थी, नौ जेटली साइट मोकली थी। एमांथी छ जे छे छ एने यूनेस्कोए मंजूर कर दीधी है अने एने टेंटेटिव लिस्टनी अंदर एड कर दीधी है। प्रश्न डायरेक्ट पूछाई जाए टेंटेटिव लिस्ट एटले शू? तो टेंटेटिव लिस्ट एटले के यूनेस्कोनी हेरिटेज साइट बनवी होय, वर्ल्ड हेरिटेज साइट बनवू होय तो एनी पहेलानुं कदम शू छे? पहला तो टेंटेटिव लिस्ट बनवू पड़े, टेंटेटिव लिस्टमां नाम आवे पछी जे छे पछी ये वर्ल्ड हेरिटेज साइट बनी सके बराबर। तो यूनेस्कोए मंजूरी आपी दीधी है, नौ माथी छ ने मंजूरी आपी दीधी है। आपणे नौ मोकलेली थी, आपणे एटले कोने? तमे के हूँ मोकलवा नहोता गयेला परंतु भारतनुं जे आर्क्योलॉजिकल सर्वे ऑफ इंडिया जे छे एना द्वारा मोकलवामां आवेली थी। आर्क्योलॉजिकल सर्वे ऑफ इंडिया मिनिस्ट्री ऑफ कल्चर अंतर्गत कार्य करे छे। यूनेस्को फॉर इन्क्लूजन इन टेंटेटिव लिस्ट विच इज कई कई हती ए तमने खबर होवी जोईए, ए बधे बधी तमने खबर होय छे। पहला पहेली तो वात करीए गंगा घाट इन वाराणसी उत्तर प्रदेश। उत्तर प्रदेशनी अंदर गंगा घाट आवेलो छे, वाराणसीनी अंदर एने मोकलवामां आवेली थी। वाराणसीनुं जूनुं नाम काशी छे अने वाराणसी अथवा काशी जे छे एने एक रीते विश्वनुं जूनुं जूनुं शहर पण मानवामां आवे छे, विश्वनुं जूनामां जूनुं शहर बराबर, विश्वनी वात थई छे। आगळ वात करीए તમિલનાડુની અંદર, તમિલનાડુની અંદર જે મંદિરો આવેલા છે એને પણ ઉમેરવામાં આવેલા હતા, કયા મંદિરો? તો કે કાંચીપુરમના મંદિરો, કાંચીપુરમના મંદિરો આવેલા છે એને એડ કરવામાં આવી હતી અને એ બધી એક્સેપ્ટ થઈ ગઈ છે। પછી વાત કરીએ કે સાતપુડા ટાઈગર રિઝર્વ મધ્યપ્રદેશની અંદર જે વાઘ અભયારણ્ય અથવા તો ટાઈગર રિઝર્વ આવેલું છે, વાઘ સંરક્ષણ કેન્દ્ર સાતપુડા ક્યાં આવેલું છે? ડાયરેક્ટ જ પ્રશ્ન પૂછે છે સાતપુડા, તો મધ્યપ્રદેશની અંદર એને પણ એડ કરવામાં આવી છે। સાતપુડાની પર્વતમાળા પણ ક્યાં આવેલી છે? પછી મરાઠા મિલિટરી આર્કિટેક્ચર મહારાષ્ટ્રની અંદર જે આવેલું છે મરાઠા મિલિટરી આર્કિટેક્ચર, તો એને પણ ટેન્ટેટિવ લિસ્ટની અંદર એડ કરી દીધું છે। પછી ધ હાયર બેંગાલ મેગાલિથિક સાઇટ ઇન કર્ણાટકા બરાબર, આજે તો આજે છે હીરે અથવા હીરે અથવા હાયર બેંગાલ મેગાલિથિક સાઇટ જે છે કે જે કર્ણાટકમાં આવેલી છે એને પણ એડ કરેલી છે। મેગાલિથિકનો મતલબ શું? લિથનો મતલબ શું? લિથનો મતલબ પથ્થર, મેગાનો મતલબ મોટું, એક મોટા પથ્થરની અંદરથી એક વસ્તુ બનાવવામાં આવેલી છે, તો કે હીરે બેંગાલ જે ક્યાં આવેલી છે કર્ણાટકની અંદર એને પણ એડ કરેલી છે। પછી ભેડાઘાટ, ભેડાઘાટ પછી લામેતઘાટ કે જે નર્મદા વેલીની અંદર આવેલા છે મધ્યપ્રદેશની અંદર, મધ્યપ્રદેશની અંદર અમરકંટકની પહાડીઓમાંથી એક નદી નીકળે છે, કઈ? નર્મદા નદી નીકળે છે। વેલીનો મતલબ શું થાય? વેલીનો મતલબ થાય ઘાટી, ઘાટીનો મતલબ શું થાય? ઘાટીનો મતલબ બે પર્વત છે બરાબર, બે પર્વત છે, બે પર્વતની વચ્ચે જે જગ્યા આવેલી હોય, વચ્ચે જે જગ્યા આવેલી હોય એને કહેવાય વેલી, અને એ જો આ વચ્ચેની જગ્યામાંથી નદી નીકળતી હોય તો એને કહેવાય રિવર વેલી। વેલીને ગુજરાતીમાં શું કહેવાય? ઘાટી કહેવાય। શું ઘાટી? તો આ નર્મદા નદીની ઘાટી આવેલી છે બે પર્વતોની વચ્ચે, કયા બે પર્વતો? તો કે સાતપુડા, સાતપુડા અને વિંધ્યાંચલની જે પર્વતમાળા એની વચ્ચેથી આ નદી નીકળે છે, કઈ? તો કે નર્મદા નદી। અહીંયા ભેડાઘાટ અને આ લામેત ઘાટ આવેલો છે, તો ભેડાઘાટ અને લામેત ઘાટ એને પણ આ ટેન્ટેટિવ લિસ્ટની અંદર એડ કરી દેવામાં આવ્યું છે। આ છ લિસ્ટ એવા છે કે જેને ટેન્ટેટિવમાં એડ કરી દીધું। સિલેબસ હવે તમારો વધી ગયો છે, પરીક્ષામાં ડાયરેક્ટ પૂછાઈ જશે કે તાજેતરમાં યુનેસ્કોની ટેન્ટેટિવ લિસ્ટની અંદર નીચેનામાંથી કઈ સાઇટ એડ કરવામાં આવી છે, તો આ છને એડ કરવામાં આવી છે અને બીજી કઈ એડ નથી કરવામાં આવેલી એ પણ આપણે જોઈએ। પરંતુ પહેલાં પહેલાં તો હવે તમને અંદાજ આવી ગયો છે થોડો ઘણો, મેં તમને પહેલાં કીધું કે જે આ હેરિટેજ સાઇટ છે એ ત્રણ પ્રકારની, એક તો નેચરલ, એક તો કુદરતી, એક
कृत्रिम एटले के आर्टिफिशियल अने तीजी मिक्स। तो आमां तमने खबर पड़ी गई हशे कई कुदरती छे। गंगा घाट जे छे गंगा घाट बराबर, तो एने एक रीते कृत्रिम कही सकाय कल्चरनी केटेगरीमां। टेम्पल ऑफ कांचीपुरम, तो आ मंदिरो जे छे मानवे बनावेला छे तो आने पण कृत्रिम कही सकाय बराबर। पछी वात करीए सातपुड़ा टाइगर रिझर्व, तो आ कंई माणसे बनावेलुं नथी। सातपुड़ा जे वाघ ने बधुं कंई माणसे बनावेलुं, तो ए नेचरल कही सकाय। पछी मराठा लोकोनी जे मिलिटरी आर्किटेक्चर एटले के स्थापत्य जे बिल्डिंग ने एवुं बधुं बनावेलुं होय मिलिटरी लोकोनुं, तो ए पण एक रीते कृत्रिम कही सकाय। हिरे बेंगल मेगालिथिक साइट, तो पण आ पण मानव निर्मित हशे बराबर। पछी ભેડાઘાટ અને આ લામેટ ઘાટ, તો આ કોણે બનાવેલી છે? કુદરતે બનાવેલી છે, તો આને નેચરલ કહી શકાય। હવે તમારા મગજમાં બધું ફિટ થતું હશે કે શું છે કૃત્રિમ ને કુદરતી ને એ બધી વસ્તુ બરાબર। થોડું એનાલિસિસ જોઈએ તો યુનેસ્કો હેરિટેજ સાઇટ ઇન ભારતની અંદર અત્યારે કેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે? તો ભારતની અંદર અત્યારે વાત કરીએ તો 38 જેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે। કેટલી? 38 જેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે। 38માંથી વાત કરીએ તો 30 જેટલી એ નેચરલ છે, 30 જેટલી છે એ નેચરલ છે બરાબર। પછી 7 એ કેવી છે? એ 7 જે છે એ કલ્ચરલ છે અને 1 જે છે 1 એ મિક્સ છે બરાબર। તો 38નું બ્રેકઅપ પણ તમને ખબર હોય છે। આની ઉપરાંત વાત કરીએ તો ભારતની અંદર 42 સાઇટ્સ અંદર ટેન્ટેટિવ લિસ્ટ, 42 સાઇટ એવી છે કે જે ટેન્ટેટિવ લિસ્ટની અંદર હતી, પરંતુ અત્યારે તો બીજી 6 એડ થઈ ગઈ એટલે 42 ને 6 48, હવે ટેન્ટેટિવ લિસ્ટની અંદર કેવી છે? 48। એટલે કે 48 શું છે એનો મતલબ એમ કે આ 48 ટેન્ટેટિવ લિસ્ટની અંદર છે, એટલે આ પણ ભવિષ્યમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ બની શકે છે, એટલે કે ભવિષ્યમાં બનવાની તૈયારીમાં છે, બંને કી કગાર પી છે બરાબર, બનવાની તૈયારીમાં છે। વિચ ઇઝ પેરાક્વેસિક કન્ડિશન ફોર ઇન્સ્ક્રિપ્શન એઝ વર્લ્ડ હેરિટેજ સાઇટ, હેરિટેજ સાઇટ બનવા માટે પહેલાં એને ટેન્ટેટિવ લિસ્ટની અંદર હોવું જોઈએ। વર્લ્ડ હેરિટેજ સાઇટ વિશે થોડી વાત કરીએ, આ એક રીતે ક્લાસિફિકેશન આપવામાં આવે છે, તો કે નેચરલ ને મેનમેડને આજે મિક્સ બરાબર। એ મેં તમને ઓલરેડી સમજાવી દીધું કે આખી વસ્તુ શું છે। યુનેસ્કો શું માને છે? યુનેસ્કો એવું માને છે કે આ બધી સાઇટ જે છે એ એક રીતે વિશ્વની ધરોહર છે, કોઈ એક વ્યક્તિની માલિકીની નથી, પરંતુ આખા વિશ્વ માટે મહત્વની છે। કેમ આખા વિશ્વ માટે મહત્વની છે? હ્યુમનિટી માનવતા માટે મહત્વની છે, કલ્ચર સંસ્કૃતિની દ્રષ્ટિએ મહત્વની છે, અને ફિઝિકલ સિગ્નિફિકન્સ એનું ભૌતિક રીતનું મહત્વ ખૂબ જ વધારે છે, એટલે કે આખા વિશ્વએ સાથે મળી અને એનું ધ્યાન રાખવું જોઈએ। બીજી વાત કરીએ, યુનેસ્કો દ્વારા કોઈ પણ વર્લ્ડ હેરિટેજ સાઇટ ભારતની અંદર ઘોષિત કરવામાં આવે, ભારતને શું ફાયદો થાય? ભારતને ઘણો બધો ફાયદો થાય। કઈ રીતે ફાયદો થાય? કારણ કે ભારતની અંદર ટુરિઝમ સેક્ટર જે છે, ટુરિઝમ સેક્ટર એ બૂસ્ટ થઈ જાય। વિદેશની અંદર યુરોપની અંદર કોઈ વ્યક્તિ બેઠો હોય બરાબર, તો એને ખબર હોય કે તાજમહેલ શું છે, તો કે આ તો કે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, તો કે ભારતમાં જાવી તો તાજમહેલ તો જોવો જ જોઈએ બરાબર। તો એવી રીતે એક રીતે ટુરિઝમ સેક્ટર જે છે એ બૂસ્ટ કરી શકે, ટુરિઝમ સેક્ટર ઇકોનોમીને પણ બૂસ્ટ કરી શકે, તો એ ટુરિઝમને બૂસ્ટ કરી શકે એની માટેનું મહત્વનું છે। પછી આ લિસ્ટ જે છે કોના દ્વારા મેન્ટેન કરવામાં આવે છે? તો યુનેસ્કોની અંદર વર્લ્ડ હેરિટેજ પ્રોગ્રામ જે છે એ ચલાવવામાં આવે છે। યુનેસ્કો દ્વારા કયો વર્લ્ડ હેરિટેજ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે? એના અંતર્ગત તે વર્લ્ડ હેરિટેજ સાઇટ જે છે એ નોમિનેટ કરવામાં આવે છે, એની એક વર્લ્ડ હેરિટેજ કમિટી પણ બનાવવામાં આવે છે, એની અંદર 21 જેટલા સભ્યો હોય છે। 21 સભ્યો કોની અંદરથી આવે છે? 21 સભ્યો યુનેસ્કો દ્વારા નોમિનેટ કરવામાં આવે છે, અને આ યુનેસ્કો દ્વારા આ જે સભ્યો નક્કી કરવામાં આવે છે, પરંતુ આ છૂટે કોણ? તો કે યુનાઇટેડ નેશન્સની જે જનરલ એસેમ્બલી સામાન્ય સભા દ્વારા ચૂંટવામાં આવે છે। દરેક વર્લ્ડ હેરિટેજ સાઇટ જે છે એ લીગલ ટેરિટરી ઓફ ધ સ્ટેટ્સ, એટલે કે રાજ્યની અંદર જ રહે છે બરાબર। એટલે કે ભારતની જે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એવું નહીં કે એ વર્લ્ડ હેરિટેજ સાઇટ બિન યુનેસ્કો આપી દીધી તો એ વિશ્વની માલિકીની થઈ ગઈ, એની માલિકી તો ભારતની જ છે પરંતુ યુનેસ્કો જે છે, યુનેસ્કો એ એની અંદર થોડું સલાહ સૂચન એ બધું આપે, ગાઈડલાઇન એ બધું આપે કે આના પ્રિઝર્વેશન સંરક્ષણ માટે તમે આ રીતની સાયન્ટિફિક એપ્રોચ વૈજ્ઞાનિક અભિગમ જે છે એ અપનાવી શકો, આવું કરી શકો, નોલું કરી શકો, આવું બધું કહે બરાબર। અહીં બીજી મહત્વની વસ્તુ એ છે કે જો આ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ઘોષિત કરેલી છે, પરંતુ હવે માની લો કે ભારતની અંદર કોઈ વર્લ્ડ હેરિટેજ સાઇટ બની ગઈ અને ભારત એનું વ્યવસ્થિત કન્ઝર્વેશન જતન કરતું નથી, ધ્યાન રાખતું નથી, તો યુનેસ્કો એ ટેગ રદ પણ કરી શકે, એ નહીં કે તમે હરખું ધ્યાન નથી રાખતા, હાલો હવે આને અમે કાઢી નાખી છે, એવું પણ થઈ શકે। એટલે એવું જરૂરી નથી કે એકવાર વર્લ્ડ હેરિટેજનો ટેગ મળી ગયો તો હંમેશા માટે આખી આજીવન મળી ગયો, એ તો કાઢી પણ શકાય છે। ટુ બી સિલેક્ટેડ અ વર્લ્ડ હેરિટેજ સાઇટ મસ્ટ બી એન ઓલરેડી ક્લાસિફાઇડ લેન્ડમાર્ક, વર્લ્ડ હેરિટેજ સાઇટ બનવા માટે સૌથી પહેલાં તો એક લેન્ડમાર્ક હોવું જોઈએ, યુનિક હોવું જોઈએ, એકદમ અલગ હોવું જોઈએ, અલગ અલગ પ્રકારની અંદર યુનિક ચીજ હોવી જોઈએ।